નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પાર્થ જોગણપુત્રા નોબલ ગ્રુપ ઓફ સ્કૂલ તેમજ વાસુદેવ વિદ્યાલય ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડિયોમાં આપણે ધોરણ 9 ની અંદર વિષય વિજ્ઞાન ટેકનોલોજી ચેપ્ટર નંબર 2 ની શરૂઆત કરી હતી, બરાબર? જેમાં આપણે સૌપ્રથમ મિશ્રણ એટલે શું અને મિશ્રણના પ્રકાર વિશે સમજ્યા હતા. જેમાં આપણે મિશ્રણની માહિતી મેળવી અને મિશ્રણના જે મુખ્ય બે પ્રકાર છે, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ, બંને વિશે આપણે માહિતી મેળવી લીધી, બરાબર? ત્યાર પછી આપણે જે વાત કરવાની છે તે આજે વાત કરવાની છે દ્રાવણની. શેની કરવાની છે? દ્રાવણ. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે થાય કે ભાઈ દ્રાવણ એટલે શું? તો દ્રાવણ એટલે કે બે કરતા વધારે પદાર્થો, બે કરતા વધારે પદાર્થો મિશ્ર થાય તેને કહેવાય દ્રાવણ. કોઈ પણ બે પદાર્થોને મિશ્ર કરો એટલે આપણે એને મિશ્રણ કીધું, પણ જે વસ્તુ બનીને શું કહેવાય? દ્રાવણ. તે વસ્તુને દ્રાવણ કહેવાય છે. પ્રવાહીમાં અથવા વાયુમાં હોય, ઘન પ્રવાહીમાં હોય, બરાબર? કોઈ પણ વસ્તુ છે એકબીજાની અંદર શું હોય? ભળેલી હોય, એને આપણે દ્રાવણ કહી શકીએ. જેમ કે સિમ્પલ આપણે તમને ખબર છે કે ભાઈ આપણે ઘરે લીંબુ શરબત બનાવીએ તો લીંબુ શરબત છે એક પ્રકારનું દ્રાવણ છે. લીંબુ શરબત શું છે? એક પ્રકારનું દ્રાવણ છે. કેવી રીતના? તો કે સૌપ્રથમ આપણે શું લીધું હતું? પાણી, બરાબર? પાણીની અંદર આપણે શું ઓગાળી? ખાંડ ઓગાળી, અને પછી આપણે એમાં એડ કર્યું લીંબુ, બરાબર? તો પાણી છે એની અંદર ખાંડ શું થઈ ગઈ? ઓગળી ગઈ, બરાબર? લીંબુ પણ એની સાથે ભળી ગયું તો આખું શું બનશે? એ દ્રાવણ બનશે. દ્રાવણની અંદર બે વસ્તુ મહત્વની, એક આવે દ્રાવ્ય અને એક આવે દ્રાવક. જો પેલું ઉદાહરણ શરબતની સમજ્યા, બીજું ઉદાહરણ સોડા વોટર, એટલે કે જે આપણે કોલ્ડ ડ્રિંક્સ સોડા પી છે ને તે પણ એક પ્રકારનું દ્રાવણ છે. પ્રવાહીની અંદર વાયુનું મિશ્રણ, પ્રવાહીની અંદર આપણે શું ઓગાળેલો હોય? વાયુ ઓગાળેલો. જો દ્રાવણ છે ને તો એવું કે દ્રાવણના ઘટકો તરીકે દ્રાવક અને દ્રાવ્ય. હંમેશા યાદ રાખજો, દ્રાવણ હોય ને દ્રાવણ, એની અંદર બે વસ્તુ મુખ્ય થાય. એક હોય દ્રાવક અને બીજો હોય દ્રાવ્ય. દ્રાવક એટલે કે જેની અંદર પદાર્થ ઓગળશે, અને દ્રાવ્ય એટલે કે જે પદાર્થ ઓગળ્યો હશે એને કહેવાય દ્રાવ્ય. હું તમને વાત કરું કે ચલો આપણે સિમ્પલ ખાંડનું પાણી બનાવવું છે. ખાંડનું પાણી બનાવવાનું છે તો સૌપ્રથમ આપણે શું લેશું? કે તપેલી લીધી અને પાણી લીધું, બરાબર? હવે પાણી આપણે લીધું, પાણીમાં આપણે શું નાખી? ખાંડ નાખી. તો ખાંડ છે એ પાણીમાં શું થઈ જશે? ઓગળી જશે, પાણીની અંદર ઓગળી, બરાબર? તો શું થયું કે જે પાણી છે ને એ શું થયું? દ્રાવક, બરાબર? પાણી શું છે? દ્રાવક છે કે એની અંદર ઘટક કણો દ્રાવ્ય થશે. અને જે ઓગળ્યું કોણ? તો કે ભાઈ ખાંડ. તો ખાંડ શું કહેવાય? દ્રાવ્ય. એટલે કે જ્યારે આપણે ખાંડનું દ્રાવણના ઉદાહરણ દ્વારા સમજી તો જે પાણી છે ને એને આપણે કહેવાય દ્રાવક, એટલે કે જેની અંદર પદાર્થ ઓગળશે તે, અને દ્રાવ્ય એટલે કે જે પદાર્થ ઓગળ્યો તે. તો ખાંડના પાણી છે એમાં પાણી અને ખાંડ બે મિક્સર કરશું એટલે કે દ્રાવક પ્લસ દ્રાવ્ય એટલે કે બને દ્રાવણ. એટલે કે જે ખાંડનું પાણી આપણે બનાવ્યું એને કહેવાય આપણે દ્રાવણ, બરાબર? તો દ્રાવણ માટે ખાસ યાદ રાખજો, દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈને જે બને એને કહેવાય દ્રાવણ, બરાબર? એ માત્ર આપણે જે જોયું ને એ તમે જુઓ તો પ્રવાહી હતું અથવા ઘન પ્રવાહી. તો એવા ઘણા બધા એક્ઝામ્પલ છે કે ભાઈ પ્રવાહીમાં મિશ્રણ, જેમ કે પાણી ને દૂધ બે પ્રવાહી છે, ખાંડ ને પાણી ઘન પ્રવાહી, વાયુનું મિશ્રણ આવે, એવા ઘણા બધા મિશ્રણ થાય, બરાબર? અમુક એક્ઝામ્પલ જે તમે ટેક્સ્ટ બુકમાં આપ્યા છે હું તમને સમજાવું, બરાબર? ફર્સ્ટ આપણે કહ્યું કે ખાંડનું પાણીમાં બનાવેલું દ્રાવણ. જે મેં તમને સમજાવ્યું છે કે પાણીની અંદર આપણે ખાંડ નાખશું તો ખાંડ છે એ ઘન સ્વરૂપ છે. આપણે દરેકને ખબર છે કે મુખ્ય ત્રણ પદાર્થની ત્રણ અવસ્થા: ઘન, પ્રવાહી અને વાયુ, બરાબર? ત્રણ અવસ્થા વિશે તમે માહિતગાર છો, બરાબર? આપણે પહેલા ચેપ્ટરમાં પણ ત્રણેય અવસ્થા વિશે વાત કરી હતી, ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અને વાયુ અવસ્થા. તો જે ખાંડ અને પાણીનું દ્રાવણ છે, ખાંડ છે એ ઘન છે અને પાણી છે એ પ્રવાહી છે.
તો તે કયા પ્રકારનું મિશ્રણ થયું? ઘન પ્રવાહીનું મિશ્રણ. એક પદાર્થ ઘન છે ને બીજો પદાર્થ પ્રવાહી છે. ઓકે, બીજું એક્ઝામ્પલ કે આયોડિનના આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણને ટિંચર આયોડિન કહે છે. આ ખાસ યાદ રાખજો. એક વાત તમને પૂછે કે ભાઈ આયોડિનના આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણને ખાલી જગ્યા કહે છે ટિંચર આયોડિન. ખાસ નામ યાદ રાખજો. આલ્કોહોલનું આયોડિન સાથે મિશ્રણ કરીને બનાવવામાં આવે શું કહેવાય? ટિંચર આયોડિન. આમાં શું થશે? ઘન દ્રાવ્ય છે અને પ્રવાહી દ્રાવક છે. તો જે આલ્કોહોલ છે તે પ્રવાહી સ્વરૂપે છે અને જે આયોડિન છે તે ઘન સ્વરૂપે છે. ઘન પ્રવાહીનું મિશ્રણ થઈ ગયું અને ખાસ એનું નામ યાદ રાખો ટિંચર આયોડિન. ત્યાર પછી સોડા વોટર યુક્ત પીણું વાયુનું પ્રવાહીમાં બનાવેલ દ્રાવણ છે. ચલો આપણે બધા લોકો જે કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ સોડા વોટર કે જે આપણે સોડા કહીએ છીએ, તો એની અંદર વાયુ અને પ્રવાહી બે ભેગા છે. કેવી રીતના? કે સિમ્પલ આપણે સાદી સોડાની વાત કરીએ. સાદી સોડા એટલે શું થાય? પાણી. એમાં પાણીનો જ ભાગ હોય, બરાબર. પરંતુ એની અંદર જે ગેસ આવે સોડા માટેનો, જનરલી કાર્બન ડાયોક્સાઇડનો યુઝ થાય છે, બરાબર. જે ગેસ છે ને એ પાણી અંદર ઓગાળવામાં આવે, એટલે કે પાણી પ્રવાહી છે અને જે ગેસ હતો આપણો એ શું છે? વાયુ છે. એટલે આ કયા પ્રકારનું મિશ્રણ થયું? પ્રવાહી અને વાયુ. જે આપણે પહેલા જોયા હતા એ આપણે કોનું જોયું હતું? ઘન અને પ્રવાહી. ઘન અને પ્રવાહીનું જોયું હતું. હવે આજે જોશું આપણે શું હશે? પ્રવાહી અને વાયુ. પ્રવાહી અને વાયુ ખાસ યાદ રાખજો. તમને એવી રીતના પણ એક્ઝામ્પલ પૂછે, ચલો ઘન પ્રવાહીનું ઉદાહરણ સમજાવો, પ્રવાહી વાયુનું ઉદાહરણ સમજાવો. તમને એમાં ક્લિયર ન કે ભાઈ સોડા વોટરનું સમજાવો કે ભાઈ ખાંડનું દ્રાવણ સમજાવો. તમને ટ્વિસ્ટ કરીને ક્વેશ્ચન પૂછવામાં આવે કે ભાઈ તમે કહેવાય ને કે દ્રાવણ એટલે શું અને વાયુનું ઉદાહરણ સમજાવો, વાયુ પ્રવાહીનું સમજાવો, બરાબર. અલગ અલગ રીતના પૂછવામાં આવે. ખાસ સમજો. લાસ્ટ વન છે હવા એ વાયુમાં બનાવેલું મિશ્રણ છે. હવે તમે હવા, ઓકે, આપણને ખબર છે કે હવાની અંદર ઘણા બધા વાયુઓ રહેલા છે, જેમાં નાઇટ્રોજન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ, ઘણા બધા વાયુઓ છે. એક વાયુ છે બીજા વાયુ સાથે મિશ્રણ થાય છે. ભાઈ આપણને ખબર છે કે ચલો 78% નાઇટ્રોજન છે, ઓક્સિજન 21%. એવું ન હોય કે 78% એક બાજુ રહે ને એક બાજુ ઓક્સિજન ને એક બાજુ કાર્બન ડાયોક્સાઇડ. બધા વાયુ એકબીજાની સાથે શું થયેલા હોય? મિશ્ર થયેલા હોય. એકબીજા સાથે થોડા ઘણા અંશે ભળેલા જ હોય છે, મિશ્રણ જ હોય. કઈ એવું તો નથી કે ચલો નાઇટ્રોજન અલગ હોય ને કાર્બન ડાયોક્સાઇડનો ભાગ અલગ, એવું નથી. બધું વાતાવરણ સાથે જ છે. એટલે કે હવા છે તે વાયુમાં બનાવેલું મિશ્રણ છે, બરાબર. તો આજે 3 એક્ઝામ્પલ આપણે મેઇનલી યાદ રાખવાના છે. ઘનનું પ્રવાહીમાં મિશ્રણ, બરાબર. કયું થયું? ખાંડ ને પાણી, બરાબર. ત્યાર પછી ટિંચર આયોડિન યાદ રાખજો કે ભાઈ આલ્કોહોલનું આયોડિન સાથેનું મિશ્રણ ઘન પ્રવાહીમાં જ આવશે. પછી પ્રવાહીનું તમને ખબર પડી જાય કે ભાઈ દૂધ પાણી, તો એ પ્રવાહીનું મિશ્રણ છે, બરાબર. ત્યાર પછી પ્રવાહી અને વાયુ, તો કે ભાઈ સોડા વોટર, એની અંદર ગેસ ઓગાળવામાં આવે, બરાબર. અને લાસ્ટ વાયુનું મિશ્રણ, બરાબર. આ મુખ્ય જે તમે ઉદાહરણ આપ્યા હતા એ આપણે સમજીએ. સૌથી પહેલા આપણે શું વાત કરી હતી કે ભાઈ દ્રાવણ, કે બે કરતા વધારે પદાર્થો એક સાથે ભળે તો એને કહેવાય દ્રાવણ. જેમાં મુખ્ય 2 ઘટક હોય, દ્રાવ્ય અને દ્રાવક. દ્રાવ્ય એટલે કે જે પદાર્થ દ્રાવણની અંદર ઓગળતો હોય, બરાબર, એને કહેવાય દ્રાવ્ય. અને એવો પદાર્થ કે જેની અંદર દ્રાવ્ય ઓગળે, એટલે કે જે પદાર્થ છે એની અંદર ઓગળે, તો એને કહેવાય દ્રાવક. અને દ્રાવ્ય અને દ્રાવક બંને ભેગા થઈને જે બને એને કહેવાય દ્રાવણ. આપણે ખાંડના એક્ઝામ્પલ દ્વારા સારી રીતના સમજીએ કે ખાંડ છે તે દ્રાવ્ય છે, પાણી છે તે દ્રાવક છે, અને બંને જ્યારે ઓગળીને જે બનશે એને કહેવાય દ્રાવણ. ઓકે, ત્યાર પછી આપણે એના એક્ઝામ્પલ જોયા, બરાબર. તો જે આ ક્વેશ્ચન છે 2 કે 3 માર્ક્સમાં તમને પૂછાઈ શકે છે. તો ખાસ દ્રાવણની પૂરેપૂરી માહિતી સમજી, લખી અને પાકી કરવાની રહેશે. બધું જે છે તે આપણે આવનારા વિડીયોમાં જોશું. થેન્ક યુ.